ચાલો આપણે ડિસ્કસ કરીએ કોરોના અવેરનેસ પ્રોગ્રામ. કોરોના શું છે? કોરોના એ આરએનએ નામનો વાયરસ છે. કોરોના એ H1N1 જેવો જ વાયરસ છે. એકદમ સૂક્ષ્મ કદનો વાયરસ છે, જેનાથી કોરોના દર્દીને થતો હોય છે. લક્ષણો કયા છે? કોરોનાના સામાન્ય રીતે લક્ષણો એ તાવ આવવો, ખાંસી આવી, નાકમાંથી પાણી પડવું, ગળામાં દુખાવો થવો અને શ્વાસ ચડવો એવા હોય છે. ઘણા દર્દીઓને પેટમાં દુખાવો થઈ શકે છે, ઝાડા થાય છે, હૃદયના પ્રોબ્લેમ, કિડનીના પ્રોબ્લેમ પણ થઈ શકે છે. આપણે શું ધ્યાન રાખવું છે? કોરોના દર્દીઓ ન થાય એ માટે આપણે સોશિયલ ડિસ્ટન્સિંગ એટલે કે દરેક વ્યક્તિએ 3 ફૂટ એટલે કે 1 મીટરનું અંતર રાખવું જોઈએ. બીજી વસ્તુ, દરેક વ્યક્તિએ માસ્ક પહેરવું જોઈએ, 3 લેયર માસ્ક પહેરવું જોઈએ. અને જે હેલ્થ કેર વર્કર છે એ લોકોએ N95 નકર FFP2 નામનો એક માસ્ક આવે છે, જેનાથી 95% કોરોનાના દર્દીથી પ્રોટેક્શન મળી શકે છે. પૂરતો આહાર લેવો જોઈએ, ડેલી 30 મિનિટ કસરત કરવી જોઈએ, વિટામિન સી એટલે કે ખાટા પદાર્થો ખાવા જોઈએ અને પ્રોટીનવાળો આહાર લેવો જોઈએ. ટ્રીટમેન્ટ શું છે? કોરોનાના દર્દીને ટ્રીટમેન્ટ માટે મુખ્યત્વે આરામ કરવામાં આવે છે, પૂરતો પ્રોટીનવાળો આહાર આપવામાં આવે છે, વિટામિન સી એટલે કે ખાટા પદાર્થો આપવામાં આવે છે. અને જે દર્દીઓને વધારે દર્દી ખરાબ હોય તો એમને HCQ એઝિથ્રોમાઇસિન અને ઓક્સિજન પણ આપવામાં આવે છે. જો દર્દી વધારે ખરાબ થાય તો એમને વેન્ટિલેટર પર મૂકવામાં આવતા હોય છે.